મિત્રો, બોર્ડની પરીક્ષા માટે અગત્યનો ક્વેશ્ચન છે લેખિત રજૂઆત કે લેખિત પ્રેઝન્ટેશન માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો લખો. તો પ્રસ્તાવના અને સમાપન 5 માર્ક્સના ક્વેશ્ચનમાં અને 4 માર્ક્સના ક્વેશ્ચનમાં ફરજિયાત લખવું. લેખિત પ્રેઝન્ટેશન કે લેખિત રજૂઆત માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો. એમાં પ્રસ્તાવના કે લેખિત પ્રેઝન્ટેશન લખતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબતો, એમાં જે વ્યક્તિની સમક્ષ પ્રેઝન્ટેશન આપવામાં આવે એની માનસિક શક્તિ, એનું વય, મોભો, પદ એને ધ્યાનમાં રાખવું જોઈએ. આ સિવાય મૌખિક પ્રેઝન્ટેશન વખતે ભાષા, જોડણી, રજૂઆત માપસરની, મુદ્દાઓની ગોઠવણી, નાના મુદ્દાઓને ક્રમ અને ફૂદડી આપવી, કાગળની ગુણવત્તા, આ બધી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. આવું પ્રસ્તાવનામાં થોડું જે છે એ 4-5 લીટીમાં લખવું. ત્યાર પછી લખવાનું લેખિત પ્રેઝન્ટેશન લખતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબતો. લેખિત પ્રેઝન્ટેશન આપતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબતો નીચે મુજબ છે. પહેલો મુદ્દો કે લેખિત રજૂઆત વાચકગણને અનુલક્ષીને કરાતી હોવાથી તેમની માનસિક, મનોવૈચારિક શક્તિ, ક્ષમતા સૌથી પહેલાં ધ્યાનમાં લેવી જોઈએ. લેખિત પ્રેઝન્ટેશન એમાં પત્રો, ત્યાર પછી મેમો, દરખાસ્ત, અહેવાલ, નિવેદન, જુબાની, યોજના, પરિયોજના, વ્યૂહરચના, જે કંઈ બી લખવાનું છે અને જે વ્યક્તિને આપવાનું છે એ લખીને જેમને આપવાનું છે ત્યારે ધ્યાનમાં રાખવા લાયક બાબત એ છે કે જેની સમક્ષ લેખિત રજૂઆત કરવાની છે એ વાચકગણ એને અનુલક્ષીને લેખિત રજૂઆત કરવામાં આવે કે એનું માનસિક સ્તર કેવું છે, એની માનસિક ક્ષમતા, વૈચારિક શક્તિ કેવી છે, એ બધું જોવામાં આવે. ત્યાર પછી રજૂઆત કરનારે સામા પક્ષ વિશે હંમેશા વિચાર કરવો જોઈએ કે તે એક વ્યક્તિ છે કે જૂથ છે, એનો વય, મોભો, પદ, આ બધું ધ્યાનમાં રાખવું જોઈએ. શબ્દો અને ભાષાની પસંદગીમાં કાળજી લેવી જોઈએ. જ્યારે કોઈ પણ લેખિત માહિતી લખીએ છીએ ત્યારે શબ્દો અને ભાષાની પસંદગી કે જે વ્યક્તિએ આ લેખિત રજૂઆત વાંચવાની છે એ કઈ ભાષાને સમજી શકશે, કયા શબ્દોને સમજી શકશે, તો એ જે સમજી શકે એ પ્રમાણે એ શબ્દ અને ભાષાની પસંદગી કરવી જોઈએ. વ્યાકરણ અને જોડણીની શુદ્ધતા જાળવવી જોઈએ. લેખિત રજૂઆતમાં વ્યાકરણ અને જોડણીની શુદ્ધતા જાળવવી જોઈએ. જોડણીમાં ભૂલ ના થાય, વ્યાકરણમાં ભૂલ ના થાય એ જોવું જોઈએ. ભાષાનો આડંબર ઓછો અને રજૂઆત માપસરની હોવી જોઈએ. જ્યારે લેખિત પ્રેઝન્ટેશન આપવામાં આવે છે, લેખિત રજૂઆત કરવામાં આવે છે ત્યારે એમાં ભાષામાં અઘરા શબ્દોનો ઉપયોગ ઓછો અને રજૂઆત માપસરની કરવી જોઈએ. રજૂઆતના મુદ્દાઓની ગોઠવણી તર્કબદ્ધ ફકરાઓમાં હોવી જોઈએ. જે લેખિતમાં લખાણ લખવામાં આવે છે તો અમુક જગ્યાએ લીટીઓ છોડવી જોઈએ, અમુક જગ્યાએ ફકરાઓ પાડવા જોઈએ. એટલે જે લેખિત પરફોર્મન્સ આપવામાં આવે છે, પ્રેઝન્ટેશન આપવામાં આવે છે, એ વાંચનાર વ્યક્તિને ગમે એ પ્રકારનું હોવું જોઈએ. નાના નાના મુદ્દાઓ આવતા હોય તો ત્યાં ક્રમ અને ફૂદડીઓનો ઉપયોગ કરવો જોઈએ. નાના નાના મુદ્દાઓ જે છે એ બધા એમ જ નહીં લખી દેવાના, પણ 1, 2, 3, 4, 5 આ રીતે ક્રમ આપવો જોઈએ અથવા તો ત્યાં ફૂદડીઓ લખવી જોઈએ. ત્યાર પછી લખાણની ગોઠવણી રજૂઆતના સ્વરૂપ પ્રમાણે કરવી જોઈએ. જે લખાણ લખવામાં આવે છે એની ગોઠવણી યોગ્ય રીતે કરેલી હોવી જોઈએ. કાગળની ગુણવત્તા અને કદની પસંદગી કરવી જોઈએ. લખાણને અનુરૂપ કાગળની ગુણવત્તા અને કદની પસંદગી કરવી જોઈએ કે કેવા પ્રકારનું લખાણ કરવાનું છે. અસાઇનમેન્ટ જમા કરાવવાનું હોય, પ્રપોઝલ જમા કરાવવાનું હોય, પત્ર લખવાનો હોય, નોટિસ લખવાનો હોય, મેમો લખવાનો હોય, કયા પ્રકારનું લખાણ લખીએ છીએ
એ પ્રમાણે કાગળની ગુણવત્તા, A4 સાઇઝના પેજ, કદ જે છે એની ગુણવત્તા, કે કોરા લીટીવાળા ઘણી બધી પ્રકારના પેજ જે છે માર્કેટમાં અવેલેબલ હોય, તો એ પ્રમાણે કાગળની ગુણવત્તા અને કદની પસંદગી કરવી જોઈએ. હસ્તલિખિત અને કમ્પ્યુટર દ્વારા ટાઈપ થયેલી રજૂઆત સરળતાથી વાંચી શકાય એવી હોવી જોઈએ. જ્યારે હસ્તલિખિત કે કમ્પ્યુટર દ્વારા ટાઈપ થયેલી રજૂઆત છે હોય તો એ સરળતાથી વાંચી શકાય એ પ્રકારની હોવી જોઈએ. હાથે લખેલું હોય તો પણ એ જે વાંચનાર વ્યક્તિ છે વાંચી શકે એ પ્રકારનું લખેલું હોવું જોઈએ. અને જો વાંચી શકે એમ નહીં હોય તો કમ્પ્યુટર દ્વારા ટાઈપ પણ કરાવી શકાય. માર્જિન સ્પેસિંગની સંરચના જાળવવી જોઈએ. જ્યારે બે શબ્દો લખવામાં આવે છે તો એ બે શબ્દની વચ્ચે કઈ રીતે જગ્યા છોડવી એ પ્રકારની માર્જિન સ્પેસ જે છે જગ્યા રાખવી જોઈએ. એક વખત લખાણ લખાય છે એટલે ફરીથી એને એક વખત વાંચીને ત્યાર પછી મઠારવું એટલે કે રાખવું જોઈએ. લખાણ ફરીથી એકવાર વાંચી લેવું ને ત્યાર પછી એ પ્રમાણે રાખવું જોઈએ. ત્યાર પછી સમાપનમાં પણ આની આ જ વિગતો લખી શકાય કે આ રીતે લેખિત રજૂઆતમાં વય, મોભો, પદ એને ધ્યાનમાં રાખવું જોઈએ. જોડણીની શુદ્ધતા જાળવવી જોઈએ. અમુક મુદ્દાઓ જે છે એ લખી દેવાના. કાગળની ગુણવત્તા અને કદની પસંદગી યોગ્ય રીતે કરવી જોઈએ. આ રીતે લેખિત રજૂઆત કરવામાં આવે છે. ઓકે, એટલે પ્રસ્તાવના અને સમાપન આ રીતે લખવાનું. ત્યાર પછી વેરી મોસ્ટ એમપી ક્વેશ્ચન, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન અંતર્ગત સ્લાઇડ શો તૈયાર કરવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો. એમાં સમજીએ કે પ્રેઝન્ટેશનના વિષયને અનુકૂળ તમારી રીતે તમારે પ્રસ્તાવના અને સમાપન ફરજિયાત પુરવણીમાં લખવાનું રહેશે. પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન અંતર્ગત સ્લાઇડ શો તૈયાર કરવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો. પહેલો મુદ્દો, પ્રેઝન્ટેશનના વિષયને અનુકૂળ પાશ્ચાત ભાત પસંદ કરવું જોઈએ. એટલે કે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના શિક્ષક જે છે એ બ્રહ્માંડ વિષય વસ્તુને સમજાવતા હોય તો એના માટે એને સ્લાઇડ તૈયાર કરવાની હોય તો સ્લાઇડ તૈયાર કરતી વખતે એને ધ્યાનમાં રાખવાની બાબત પાશ્ચાત ભાત ટેમ્પલેટ ડિઝાઇન જે છે એ સ્લાઇડની ડિઝાઇન યોગ્ય રીતે પસંદ કરવી જોઈએ. બ્રહ્માંડ વિષય વસ્તુ છે તો બ્રહ્માંડ વિષય વસ્તુને રિલેટેડ ડિઝાઇન જે છે પસંદ કરવી જોઈએ. તો એમાં બ્રહ્માંડનું ચિત્ર, ગ્રહો, ઉપગ્રહો, તારાઓ, આ પ્રકારનું ચિત્ર જે છે ડિઝાઇનમાં પાશ્ચાત ભાતમાં ટેમ્પલેટમાં મૂકી શકાય. ત્યાર પછી પાશ્ચાત ભાતનો રંગ અક્ષરોના રંગને ઉભારે એવો હોવો જોઈએ. ડિઝાઇનનો કલર આછો હોવો જોઈએ અને એની ઉપર જે અક્ષરો, લીટીઓ લખવામાં આવે છે, શબ્દો, એનો કલર ઘાટો હોવો જોઈએ. નકર ઘણીવાર એવું થાય કે ડિઝાઇનનો કલર ઘાટો હોય ને એની ઉપર જે અક્ષર લખ્યા હોય એનો કલર આછો હોય તો અક્ષર જે છે વાંચી શકાય નહીં. એટલે ડિઝાઇનનો કલર આછો રાખવો અને એની ઉપર જે અક્ષરો લખવામાં આવે છે એનો એ અક્ષરોનો કલર ઘાટો રાખવો. ત્યાર પછી લખાણ પ્રમાણે સ્લાઇડનું માળખું પસંદ કરવું. જે લખાણ લખવામાં આવે છે એ પ્રમાણે સ્લાઇડનું માળખું પસંદ કરવું. લેઆઉટ એ પ્રમાણે, સ્ટ્રક્ચર જે છે એ પ્રમાણે તૈયાર કરવું જોઈએ. પહેલી સ્લાઇડમાં વિષય સ્પષ્ટપણે જણાવવો. જ્યારે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન વિજ્ઞાન વિષયના વિષય શિક્ષક આપતા હોય અને વિષય વસ્તુ બ્રહ્માંડ વિષય જે છે એ સમજાવતા હોય તો જ્યારે ટેકનોલોજીનો ઉપયોગ કરીને મોટા પડદા ઉપર પ્રોજેક્ટરના ઉપયોગ દ્વારા વિદ્યાર્થીઓને એ વિષય વસ્તુ સમજાવવામાં આવે છે ત્યારે વિજ્ઞાન વિષય એવું સ્પષ્ટપણે દેખાવું જોઈએ. એમાં વિષય વસ્તુ જે છે બ્રહ્માંડ એ સ્પષ્ટપણે દેખાવું જોઈએ. એટલે બાળકો જ્યારે પહેલી સ્લાઇડ જોવે ત્યારે એના પરથી જે લોકોને ખબર પડી જાય કે ભાઈ આજે આપણે બ્રહ્માંડ વિષય વસ્તુ જે છે એને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સમજવાના છે. એટલે પહેલી સ્લાઇડ જ્યારે બનાવવામાં આવે ત્યારે પહેલી સ્લાઇડ બનાવતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબત છે કે વિષય સ્પષ્ટપણે દેખાવો જોઈએ પહેલી સ્લાઇડમાં. ત્યાર પછી પ્રેઝન્ટેશનની કાર્યસૂચિ જણાવવી. વિષય લખો બ્રહ્માંડ, ત્યાર પછી એમાં કાર્યસૂચિ, એજન્ડા, કે પહેલાં કયો મુદ્દો ભણાવવાનો, ત્યાર પછી બીજો કયો મુદ્દો, ત્યાર પછી ત્રીજો કયો મુદ્દો, ચોથો કયો મુદ્દો, આ રીતે કાર્યસૂચિ, એજન્ડા 1 by 1 મુદ્દાઓ ભણાવવાના છે એની કાર્યસૂચિ તૈયાર કરવામાં આવે. તો સ્લાઇડ તૈયાર કરતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબત એ છે કે પ્રેઝન્ટેશનમાં વિષય લખ્યા પછી સ્લાઇડમાં કાર્યસૂચિ લખવી પડે. પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં સ્લાઇડ તૈયાર કરતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબત છે.
કે સૌથી પહેલાં વિષય લખવાનો સ્લાઇડમાં, ત્યાર પછી કાર્યસૂચિ કે કયા કયા મુદ્દાઓ ક્રમ પ્રમાણે પહેલો મુદ્દો, બીજો મુદ્દો, ત્રીજો મુદ્દો, ચોથો મુદ્દો કઈ રીતે ભણાવવાના છે. દરેક સ્લાઇડને મથાળું ટાઇટલ આપવું. પહેલી સ્લાઇડ, બીજી સ્લાઇડ, ત્રીજી સ્લાઇડ, ચોથી સ્લાઇડ, આ રીતે જેટલી પણ સ્લાઇડ હોય એ બધી સ્લાઇડને ફરજિયાત ટાઇટલ આપવું, એટલે એનો ક્રમ જળવાય રહે, આડાવળી સ્લાઇડ થઈ જાય નહીં. એટલે બધી સ્લાઇડને મથાળું આપવું. ત્યાર પછી મથાળાના અક્ષરો અન્ય માહિતીના અક્ષરો કરતાં મોટા હોવા જોઈએ. જે મુખ્ય મુદ્દો લખ્યો હોય અથવા મથાળું લખ્યું હોય તો એના અક્ષર મોટા રાખવાના, ફોન્ટ જે છે એ. અને ત્યાર પછી એમાં પેટા મુદ્દાઓ લખ્યા હોય તો એના અક્ષરો જે છે એ નાના રાખવાના. એટલે મથાળાના અક્ષરો મોટા હોવા જોઈએ. અને એની અંદર જે પેટા મુદ્દાઓ લખેલા છે, મુખ્ય મુદ્દો લખ્યો હોય તો એના અક્ષર મોટા, એમાં પેટા મુદ્દાઓ લખ્યા હોય તો એનો ફોન્ટ પાછો ચેન્જ કરી નાખવાનો, એના અક્ષર નાના રાખવાના. એટલે સ્લાઇડ તૈયાર કરતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબત કે મથાળાના અક્ષરો મોટા રાખવાના અને ત્યાર પછી એમાં જે માહિતી લખવામાં આવે છે એના અક્ષરો નાના રાખવાના. દરેક સ્લાઇડમાં મહત્તમ 5 લીટી લખી શકાય. એક સ્લાઇડમાં વધારે 5 લીટી લખી શકાય અને એક લીટીમાં વધારે 7 શબ્દો લખી શકાય. એટલે દરેક સ્લાઇડમાં મહત્તમ 5 લીટી અને દરેક લીટીમાં મહત્તમ 7 શબ્દો હોવા જોઈએ. એ રીતે સ્લાઇડ તૈયાર કરવાની. ત્યાર પછી માહિતી વાક્ય સ્વરૂપે નહીં લખતા યોગ્ય ચિહ્નનો ઉપયોગ કરીને મુદ્દાસર લખવી જોઈએ. સ્લાઇડમાં જે કંઈ બી માહિતી લખવામાં આવે છે તો એમાં બહુ વધારે પડતી માહિતીનો ઉપયોગ નહીં કરવાનો, કેમ કે સ્લાઇડમાં વધારે 5 જ લીટી લખી શકાય અને એક લીટીમાં વધારે 7 જ શબ્દો લખી શકાય. એટલે બહુ વધારે પડતી માહિતીનો ઉપયોગ કરવાનો નહીં, પણ એની જગ્યાએ ચિત્રો, ચિહ્નો, એનિમેશન્સ, ગ્રાફિક્સ આ બધાનો ઉપયોગ કરી શકાય. એટલે માહિતીને સ્પષ્ટ કરવા ગ્રાફિક્સ અને એનિમેશન્સ, ચિત્રો અને પ્રાણ સંચારનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી વિષય વસ્તુની માંગ પ્રમાણે શ્રાવ્ય, દ્રશ્ય, આલેખ, સબળ, અસરનો સમાવેશ કરી શકાય. એટલે કે ઓડિયો, વિઝ્યુઅલ, ચાર્ટ, ડાયનેમિક ઇફેક્ટ આ બધાનો વિષય વસ્તુમાં જે રીતે ડિમાન્ડ હોય એ પ્રમાણેનો સમાવેશ કરી શકાય. ચિહ્નો, ગ્રાફિક્સ, એનિમેશન્સ, ઓડિયો, વિડીયો, વિઝ્યુઅલ, ચાર્ટ, ડાયનેમિક ઇફેક્ટ આ બધાનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી સ્લાઇડની સંખ્યા વિષયને ધ્યાનમાં રાખીને મર્યાદિત રાખવી જોઈએ. જેટલી સ્લાઇડ બનતી હોય એટલી જ સ્લાઇડ બનાવવી, બહુ વધારે પડતી સ્લાઇડ ન બનાવવી. ઓછી માહિતી હોય તો ઓછી સ્લાઇડ બનાવવી, વધારે માહિતી હોય તો એ પ્રમાણે 10, 12, 15. જો 12 સ્લાઇડ બનતી હોય તો એની જગ્યાએ 15 સ્લાઇડ ન બનાવવી. આ રીતે સ્લાઇડની સંખ્યા વિષયને ધ્યાનમાં રાખીને મર્યાદિત રાખવી જોઈએ. અને છેલ્લી સ્લાઇડ જ્યારે બનાવવામાં આવે છે ત્યારે છેલ્લી સ્લાઇડમાં આભાર એવું લખવાનું. અને જે વિષય વસ્તુ છે એ વિષય વસ્તુ પ્રમાણે એમાં પ્રશ્નો 4-5 પ્રશ્નો જે છે એ મૂકી શકાય. એટલે છેલ્લી સ્લાઇડમાં આભાર લખવાનું અને છેલ્લી સ્લાઇડમાં પ્રશ્નો લખવાના, કે જેના કારણે વિદ્યાર્થીઓની સમક્ષ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હોય તો વિદ્યાર્થીઓ જે છે એ જ્યારે આખું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન એની સમક્ષ રજૂ થઈ જાય ત્યાર પછી એ લોકોને છેલ્લી સ્લાઇડમાં પ્રશ્નો પૂછી શકાય. એટલે વિદ્યાર્થીઓ એ પ્રમાણે જવાબ આપી શકે. આ રીતે છેલ્લી સ્લાઇડમાં આભાર અને પ્રશ્નો લખવા જોઈએ. એટલે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન અંતર્ગત સ્લાઇડ શો તૈયાર કરતી વખતે આટલી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. એમાં પ્રસ્તાવના અને સમાપન જે આ 13 મુદ્દાઓ છે એ પ્રમાણે થોડુંક પ્રસ્તાવનામાં અને થોડું સમાપનમાં મેં અગાઉના જે ક્વેશ્ચન છે એમાં સમજાવ્યું એ રીતે ફરજિયાત પ્રસ્તાવના અને સમાપન લખવું. મિત્રો, તમને પાકી નોટમાં જે રીતે ટીક કરાવ્યું છે આ ચેપ્ટરમાંથી લખવાનું એ રીતે પાકી નોટમાં લખતા રહેશો. પાકી નોટ બનાવતા રહેશો અને જે પરીક્ષાની તૈયારી છે એ પૂર્વ તૈયારી કરતા રહેશો. ઓકે મિત્રો, આભાર.